રાજરાજેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને દ્વારકામાં ક્યારેય નવરાશની પળ મળતી જ ન હતી. પણ એક વખત એક બે પળ એને મળી અને એમણે આ સેકન્ડો, આ ક્ષણો દરિયાકાંઠે વિતાવી. દરિયાકાંઠે બેઠા ત્યાં જ તેને કોઈ કારણસર વૃંદાવન યાદ આવી ગયું અને એનું મન અને પોતે આખા વૃંદાવનના સ્મરણોમાં ખોવાઈ ગયા. આ અંગેનું એક ગીત. માધવ દરિયા કાંઠે બેઠા, મન વૃંદાવનમાં ખોવાયું. સાગર જળ જમુના જળ બન્યું, મૌન અશ્રુ જળ સહરોવાયું. મન સરોવરમાં સાગર જળમાં, અતીતના અરવિંદો ખીલ્યા. ભ્રમરો ગુંજ્યા પ્રસરી સૌરભ, ઝાકળના બિંદુઓ ઝીલ્યા. ત્યાં તો અંબુધિ તીરે શ્યામે, કદંબના તરુવર જોયા. નીરખવા ગોવર્ધન ગિરિને, કૃષ્ણે આંસુઓ લોયા. પર્વતના શિખરોની ઉપર, ગગને મેઘધનુષ જોયું. ત્યાં તો ખૂબ વરસ્યા વાદળ, શ્યામે તેમાં મનડું ધોયું. ગોકુળ વૃંદાવનના રસ્તા, ગાય મોર પશુઓ વિહગોને. નંદ યશોદા ગોપ ગોપીઓ, સર્વ જોઈ અવશોધે કોને. સર્વ જોઈ અવશોધે કોને.